हेलो फ्रेंड्स, फरी एक वक्त हूँ विशाल दवे मारी यूट्यूब चैनल में आपनु हार्दिक स्वागत करू छू। फ्रेंड्स, आपणे अगाउ बे यूनिट ए कम्प्लीट करेला छे। मने आशा छे के तमने ए बन्ने यूनिट व्यवस्थित रीते ए समझाया हशे। तमारा अभ्यास में मारा आ वीडियो ए तमने जरूर मददरूप थता हशे। त्यारबाद अत्यारे यूनिट नंबर 3 अपने पहलो भाग फर्स्ट रीड नो ए समझवा ए जई रहिया छीए। फर्स्ट रीड में अपने आपेलू छे मैनेज योर स्ट्रेस। तमारा जे मानसिक तनाव छे, स्ट्रेस एटले के मानसिक तनाव, एने केवी रीते एनी साथे काम करवू, एने केवी रीते हळवो करवो, तो एमां अपने आपेलू छे स्ट्रेंथनिंग मेंटल फ्लेक्सिबिलिटी। अपनी जे मानसिकता छे एने मजबूत बनावी, सशक्त बनावी। स्ट्रेंथनिंग शब्द नो अर्थ अहीं मजबूत करवी अथवा तो सशक्त करवी। अने मेंटल फ्लेक्सिबिलिटी एटले के मानसिक लवचिकता, जे लचीलापणू छे। रीड वन आपणे समझिए, माइंड इमोशन्स एंड बॉडी आर क्लोजली इंटरलिंक्ड एंड ऑलवेज वर्क टुगेधर। मित्रों, अपना शरीर नी अंदर जे त्रण भागो छे, જેમાં આપણું માઇન્ડ, આપણી અંદર રહેલી લાગણીઓ ઇમોશન્સ એન્ડ બોડી, આપણું શરીર જે છે, આ ત્રણેય એકબીજા સાથે આંતરિક રીતે જોડાયેલા છે। ઇન્ટરલિંક શબ્દનો અર્થ અહીંયા આંતરિક રીતે જોડાયેલા છે અને હંમેશા એક સાથે જ એ કાર્ય કરે છે। ઓલવેઝ વર્ક ટુગેધર। ઇટ હેલ્પ્સ યુ ડિસ્ટિંગ્વિશ ધેમ મોર ક્લિયરલી ઇફ યુ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ધેમ સેપરેટલી। जो आ वस्तु ना वच्चे रहेला भेद ने, तफावत ने तमारे स्पष्टपणे समझवो छे, तो तमारे एने अलग अलग एनो अभ्यास करवो पड़शे, अलग अलग एने समझवानो प्रयास। सेपरेटली शब्द नो अर्थ अहींया डिफरेंटली, अलग अलग रीते, जुदी जुदी रीते समझवानो प्रयास करवो पड़शे। योर मेंटल कैपेसिटीज आर योर एबिलिटीज टू कॉन्सन्ट्रेट। हवे मानसिक शक्तिओ विशे जोईए तो आपणी जे मानसिक शक्तिओ छे, मानसिक ताकात छे, એ આપણને શેમાં મદદરૂપ થાય છે? તો કે કોન્સન્ટ્રેટ કરવામાં, ધ્યાન કેન્દ્રિત કરવામાં, ટુ ટેક ઇન ન્યૂ ઇન્ફોર્મેશન। કોઈ નવી માહિતી આપણે જ્યારે મેળવતા હોઈએ, સૌ પ્રથમ વખત જેના વિશે આપણને કંઈ ખ્યાલ નથી, અને એવી માહિતી જ્યારે આપણે મેળવતા હોઈએ તો આપણને એ મદદરૂપ થાય છે। ટુ રિમેમ્બર ઓલ્ડ એન્ડ ન્યૂ ઇન્ફોર્મેશન, જે જૂની માહિતી આપણા મગજમાં સ્ટોર થયેલી છે એ માહિતીને યાદ કરવી, અને એની સાથે જે નવી માહિતી આપણે મેળવી રહ્યા હોઈએ એ માહિતીનો એક પ્રકારનો સંબંધ સ્થાપિત કરવો। માહિતી જે નવી આપણને પ્રાપ્ત થઈ રહી છે એ અને જૂની માહિતી વચ્ચેનો ભેદ, તફાવત એને સમજવો। એન્ડ ટુ બી ઇન અ પોઝિશન ટુ થિંક લોજિકલી, અને કોઈ પણ પરિસ્થિતિની અંદર તાર્કિક રીતે આપણે વિચારી શકીએ એ પ્રકારની સ્થિતિ એ મેળવવામાં આપણને માનસિક કેપેસિટી જે છે આપણી એ હેલ્પ થાય, મદદરૂપ થાય છે। યુ નીડ યોર મેન્ટલ કેપેસિટી ઇન ઓર્ડર ટુ સ્ટડી। એ ઉપરાંત આપણી માનસિક શક્તિઓનો આપણે ઉપયોગ ક્યાં ક્યાં કરીએ છીએ, તો આપણા અભ્યાસમાં કરીએ છીએ। ટુ સ્ટડી, આપણે જે અભ્યાસ કરી રહ્યા છીએ એમાં આપણી માનસિક શક્તિઓનો ઉપયોગ થાય છે। ટુ વર્ક, કોઈ પણ કાર્ય કરતા હોઈએ તો એ વર્ક દરમિયાન આપણે આપણી માનસિક શક્તિઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ। ટુ ઇમ્પોઝ અ કન્સ્ટ્રક્ટિવ એન્ડ વર્કેબલ ઓર્ડર ઓન યોર લાઈફ, એક રચનાત્મક વિચાર। કન્સ્ટ્રક્ટિવ શબ્દનો અર્થ અહીંયા રચનાત્મક, અને વર્કેબલ, વર્કેબલ એટલે કે જે કાર્યદક્ષ છે, જે કાર્ય કરી શકે એમ છે, એવા વિચારોને આપણા રોજિંદા જીવનની અંદર અપનાવી લેવા। અહીંયા ઇમ્પોઝ શબ્દનો અર્થ અહીંયા લાગુ કરવું અથવા તો એ વિચાર જે છે એ થોપવો એક પ્રકારે, એવા અર્થમાં। આપણી જે રોજબરોજનું જીવન છે, જે રોજબરોજની જે આપણી લાઇફસ્ટાઇલ છે, એની અંદર આપણને કોઈ વિચાર આવે કે આવી રીતે જીવન જીવવાને બદલે આ પ્રકારે આ કાર્ય કરી શકાય, આવી રીતે અભ્યાસ કરવાની બદલે આમ અભ્યાસ જે છે કરી શકાય, તો એવા પ્રકારના જે વિચારો છે કે જેને રચનાત્મક વિચારો છે, અને એ પાછા વર્કેબલ છે કે નહીં, એમ કામ કાર્યરત થઈ શકે એમ છે કે નહીં, એ વસ્તુને વિચારવામાં આપણી માનસિક શક્તિ આપણને મદદરૂપ થાય છે। એન્ડ ટુ મેક રેશનલ ડે ટુ ડે ડિસિઝન્સ, અને સાથે સાથે બુદ્ધિગમ્ય, તર્કબદ્ધ રીતે લેવાયેલા બુદ્ધિગમ્ય, રોજબરોજમાં આપણે અનેક પ્રકારના નિર્ણયો લેતા હોઈએ છીએ, તો એ નિર્ણયો લેવામાં આપણને આપણી મેન્ટલ કેપેસિટી ઉપયોગી થાય છે। ફોર એક્ઝામ્પલ,
इफ यू हैड द चॉइस ऑफ वॉकिंग टू वर्क और टेकिंग द कार, उदाहरण तरीके आपने एक उदाहरण थी आ वस्तु ने समझावानो प्रयास करायेलो छे कि मानो धारो के तमे तमारा जे वर्क प्लेस ऊपर जाओ छो, तमे तमारा जे कार्यना स्थल पर जाओ छो, त्यां तमारी पासे बे ऑप्शन छे, चालीने जवानो अथवा तो कार लईने जवानो. द फेक्ट देट इट वॉज रेनिंग हार्ड एंड यू हैव अ कोल्ड कूड लीड यू टू द डिसीजन देट इट वॉज बेटर टू टेक द कार. तमने चालीने जवू गमे छे, तमारू वर्क प्लेस तमारा होम प्लेस थी दूर नथी, तमे चालीने जवानू ए पसंद करो छो, पण परिस्थिति एवी छे के वरसाद वरसी रह्यो छे सखत रीते, धोधमार वरसाद वरसे छे, तबियत आपणी बराबर नथी, शर्दी, कोल्ड शब्द नथी आ, शर्दी थोड़ी थई छे, तो तमारा मनमां तात्कालिक तमारू माइंड जे छे डिसीजन लेशे के भाई आजे चालीने जवाने बदले कार लईने जवू ए वस्तु बेटर छे, ए एक सारो ए विचार छे. देट वुड बी अ रेशनल डिसीजन बेस्ड ऑन द करंट सर्कमस्टेन्सीस. आ एक प्रकारनो बुद्धिगम्य तर्कबद्ध रीते लेवायेलो निर्णय छे कि जे हालनी परिस्थिति करंट पोजिशन शू छे, करंट सिच्युएशन्स शू छे, ए वस्तुने समझी अने आ प्रकारना निर्णय ए आपणे लेता होईए छीए. The mind is the rational, logical part of you that helps to make unemotional choices, to store and retrieve information, and to order and calculate. આપણું મગજ આપણને બુદ્ધિગમ્ય તર્કબદ્ધ રીતે વિચારો લેવામાં મદદરૂપ થાય છે કે જેની અંદર માહિતીને સ્ટોર કરવી, માહિતીને એકત્રિત કરવી, રિટ્રાઈવ કરવી એટલે કે ફરી પાછી મેળવવી, સ્ટોર કરેલી માહિતી જે છે એનો ફરી પાછો જ્યારે જ્યારે જીવનમાં ઉપયોગ આવે ત્યારે એ આપણે એને લઈ શકીએ, અથવા તો કોઈ પણ પદ્ધતિ, કોઈ કાર્ય છે તો એ કાર્યમાં સૌથી પહેલું કામ ક્યુ કરવાનું, પછી કામ ક્યુ કરવાનું, લાસ્ટમાં ક્યુ કરવાનું, એક પ્રકારનો એનો ઓર્ડર હોય. કોઈ પણ કાર્ય આપણે કરતા હોઈએ તો એક એનો ચોક્કસ ક્રમ હોય, તો એ ક્રમ જાળવી રાખવો. એન્ડ કેલ્ક્યુલેટ એટલે કે કોઈ પણ પ્રકારની આપણે ગણતરી કરવામાં આપણા માઇન્ડનો આપણે યુઝ કરીએ છીએ. ઇટ ઇઝ ધ કાઉન્ટર પાર્ટ ટુ ધ ઇમોશન્સ. એક પ્રકારે પ્રતિક રૂપે આ વસ્તુ જે છે કાઉન્ટર પાર્ટ એટલે કે એનો પ્રતિરૂપ જે છે એ લાગણીઓની સામે એ આ વસ્તુ જે છે જોવા મળે છે. અ ગુડ એક્ઝામ્પલ ઓફ ધ ઇન્ટરેક્શન, આપણે પેજ ટર્ન કરશું કે જેથી કરીને આગળનું એ વાક્ય વાંચી શકીએ. બિટવીન માઇન્ડ એન્ડ ઇમોશન ઇઝ એક્ઝામ નર્વ. સૌથી શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ માટે આ માટે એક્ઝામ નર્વ, જેમાં આપણી ચેતાતંત્ર જે છે એમાં આપણને કંઈક એવી વસ્તુઓ ફીલ થતી હોય છે કે જેને ઘણી બધી વખત આપણે એક્સપ્રેસ નથી કરી શકતા હોતા, જ્યારે આપણા મગજ અને આપણી લાગણીઓ વચ્ચે એક પ્રકારનો જે સંબંધ પ્રસ્થાપિત થઈ જતો હોય છે, તો એ વસ્તુ શું છે? તો કે એ પરીક્ષા સમયે થતી એક પ્રકારની બેચેની છે. યોર મેન્ટલ કેપેસિટી હેઝ હેલ્પ્ડ યુ રિટેઇન વોટ યુ હેવ રિવાઇઝ્ડ. તમારા અંદર જે માનસિક તાકાત છે, માનસિક શક્તિઓ છે, એણે તમને મદદ કરી છે કે તમારા અંદર તમે જે વસ્તુ રિવાઇઝ કરી છે, વારંવાર વાંચી છે, જાણી છે, એ બધી વસ્તુઓને એ તમારા મગજની અંદર સ્ટોર કરી રાખેલી હોય છે. યુ નો યોર સ્ટફ. સ્ટફ શબ્દનો અર્થ અહીંયા વર્ક, તમારું કામ. તમારે એક્ઝામ દરમિયાન શું કામ કરવાનું છે, તમારી કામગીરી શું છે, યુ નો ઇટ વેરી વેલ. તમને એ વસ્તુ બહુ સારી રીતે એ ખબર છે. બટ વેન યુ એન્ટર ધ એક્ઝામ રૂમ, પણ જ્યારે એક્ઝામ રૂમની અંદર, પરીક્ષા ખંડની અંદર એન્ટર થાય છે, દાખલ થઈએ છીએ, એન્ડ સ્ટાર્ટ ગેટિંગ ઇમોશનલ બાય એક્સપેક્ટિંગ ડિફિકલ્ટીઝ એન્ડ ઇમેજિનિંગ ફેલ્યુઅર, અને જેવા પરીક્ષા ખંડમાં દાખલ થતાની સાથે જ મનની અંદર એવા પ્રકારની લાગણીઓ આવે છે નિષ્ફળતાઓની, અથવા તો મુશ્કેલીઓ સામે આવશે, અઘરા અઘરા પ્રશ્નો પૂછાશે, કેવી રીતે એનો સામનો કરવામાં આવશે વગેરે વગેરે પ્રકારે આપણા મગજની અંદર એ વિચારો છે, એનું વાવાઝોડું, એ વંટોળ જે છે એ ઉઠતું હોય છે. ઓલ ઓફ અ સડન ધ કેરફુલી સ્ટોર્ડ ઇન્ફોર્મેશન ઇઝ નો લોંગર અવેલેબલ. અને અચાનક એવી પરિસ્થિતિ થાય છે કે મહેનત કરીને ખૂબ જ સંભાળપૂર્વક જે માહિતી આપણે આપણા મગજની અંદર સ્ટોર કરેલી છે, આપણા મગજની અંદર માહિતીઓ રાખેલી છે, એ અચાનક જ અનઅવેલેબલ થઈ જાય છે, ક્યાંક ગાયબ થઈ જાય છે. યોર ઇમોશન્સ હેવ બેડ ધ વે ટુ યોર ઇનર ઇન્ફોર્મેશન સ્ટોર. અને આની પાછળનું કારણ આપણી મસ્તિષ્કની અંદર
આપણી જે લાગણીઓ છે ને એ એક પ્રકારનો બંધ બાંધી દે છે. અહીંયા બેડ શબ્દનો અર્થ અહીંયા બંધ બાંધી દેવો, કે જેથી કરીને આપણા અંદર રહેલી જે ઇનર ઇન્ફોર્મેશન છે, આંતરિક માહિતીઓ છે કે જે આપણે કાળજીપૂર્વક સ્ટોર કરેલી છે, એ કોઈ રીતે બહાર નથી નીકળી શકતી, એને બહાર આવવાનો રસ્તો નથી મળતો. ડુ યુ ફાઇન્ડ યુઅર સેલ્ફ રિએક્ટિંગ ઇન એની ઓફ ધ ફોલોઈંગ વેઇસ? અહીંયા આપણને કેટલીક સ્થિતિઓ આપેલી છે અને એના વિશે પૂછેલું છે કે શું તમે આ પ્રકારની સ્થિતિમાં ક્યારેય તમારી જાતને એ અનુભવી છે? સૌથી પહેલું, યુ ફાઇન્ડ ઇટ ડિફિકલ્ટ ટુ કોન્સન્ટ્રેટ ઓન થિંગ્સ. કોઈ પણ વસ્તુ ઉપર, કોઈ પણ વિષય ઉપર, કોઈ પણ વાત ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં શું ક્યારેય મુશ્કેલીઓ અનુભવવાની છે આપણને? બીજું, યોર મેમરી ઇઝ લેટિંગ યુ ડાઉન ફ્રિકવન્ટલી. સતત આપણને એવો ભાસ થતો હોય, આપણને એવું લાગી રહ્યું હોય કે આપણી જે યાદ શક્તિ છે, આપણી જે યાદદાસ્ત છે, એ સતત અને સતત ઘટી રહી છે, ઓછી થઈ રહી છે. યુ હેવ લોટ્સ ઓફ ડિફરન્ટ થિંગ્સ ઓન યોર માઇન્ડ બટ કેન નોટ ગ્રેપ્સ અ ક્લિયર થોટ. ઘણી બધી પ્રકારની વિચારો, ઘણા બધા પ્રકારની લાગણીઓ આપણા માઇન્ડમાં હોય છે કે આમ વસ્તુ કરવી છે, આમ વસ્તુ કરવી છે, આવું કાર્ય કરવું છે, તેવું કાર્ય કરવું છે, પણ એક વિચાર, એક સ્પષ્ટ વિચાર જે છે એને આપણે ગ્રાસ્પ નથી કરી શકતા, એટલે કે એ વિચાર જે છે એના ઉપર અનુસરણ નથી કરી શકતા, એ વિચાર જે છે એને વ્યવસ્થિત રીતે આપણે કેચ નથી કરી શકતા, એવા અર્થમાં અહીંયા ગ્રાસ્પ શબ્દ છે એ યુઝ થયો છે. યુ આર ઓફન અનડિસાઇડેડ ધીઝ ડેઝ એન્ડ ધીસ ઇઝ અનટિપિકલ ફોર યુ. હમણાંની કેટલીક પરિસ્થિતિઓમાં એવું બને છે કે આપણે અનિર્ણિત સ્થિતિમાં આપણી જાતને મૂકી દઈએ છીએ અને આ વસ્તુ આપણા માટે એકદમ અસ્વાભાવિક છે, અનટિપિકલ છે, આવું નહોતું બનતું. શરૂઆતના સમયમાં અથવા તો પહેલાં આપણે એકદમ સ્પષ્ટ નિર્ણયો જે છે એ લઈ શકતા હતા અને નિર્ણયો લેવા માટે કોઈ પણ પ્રકારનું આપણા ઉપર દબાણ કે ફોર્સ ન હતું. આપણે સ્વૈચ્છિક રીતે આપણા નિર્ણયો લઈ શકતા હતા કે જે આપણા માટે હિતમાં હતા, આપણા ગુડમાં હતા, આપણા વેલ વિશર્સમાં હતા. પણ પછીથી અચાનક એવું બની ગયું કે આપણે એ નિર્ણયો જે છે એ પૂર્ણતા એ નથી લઈ શકતા. યુ મેક લોંગર ટુ ડુ ટાસ્ક ધેટ યુ વેર એબલ ટુ કમ્પ્લીટ ક્વાઇટ ક્વિકલી બિફોર. પહેલાં તમે જે કાર્ય હાથમાં લેતા હતા એ કાર્ય જ્યારે અત્યારે કરો છો તો એના માટે તમને પહેલાં કરતાં વધારે સમય લાગે છે. પહેલાંનો સમય જે છે તમે એકદમ ઝડપથી કાર્ય કરી શકતા હતા, જ્યારે અત્યારે એ જ કાર્ય કરવામાં વધારે એ સમય આપણને લાગી રહ્યો છે. યુ સ્ટાર્ટ લોટ્સ ઓફ થિંગ્સ બટ ડોન્ટ ફિનિશ એની. ઘણી બધી ક્રિયાઓ, ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે શરૂ તો કરીએ છીએ પણ એમાંથી એક પણ પ્રવૃત્તિ, એક પણ ક્રિયા જે છે એ પૂર્ણ નથી થતી. ઇફ યસ ધેન ઇટ ગીવ્સ અ સાઇન ઓફ મેન્ટલ સ્ટ્રેસ પ્રેઝન્ટ ઇન યુ. જો અહીંયા આપવામાં આવેલા પ્રશ્નોના જવાબ યસ છે, હા છે, તો એનો અર્થ એવો થયો કે આપણા અંદર એક માનસિક તણાવ છે. ધ બેટર યુ ડીલ વિથ સ્ટ્રેસ ધ લેસ યોર મેન્ટલ કેપેસિટી વિલ બી અફેક્ટેડ. જેટલું સારી રીતે તમે સ્ટ્રેસ સાથે કામ પાર પાડશો, જેટલો સ્ટ્રેસને તમે તમારા અંદરથી દૂર કરી શકશો, ઓછો કરી શકશો, એટલી જ તમારી જે મેન્ટલ કેપેસિટી છે, માનસિક તાકાત છે, એ ઓછી એ ખરાબ થશે. એટલે કે એના ઉપર એટલી સ્ટ્રેસની જે અસર છે એ ઓછી થશે કે જેથી કરીને તમે તમારા માઇન્ડનો પૂરેપૂરો એ યુઝ કરી શકો છો. The following exercises will help you build better stress resilience and rebalance yourself if your mental capacity has already started to suffer due to stress. નીચે કેટલીક આપણને એક્સરસાઇઝ, એક્ટિવિટી એવી આપવામાં આવેલી છે કે જે એક્ટિવિટી અથવા તો એક્સરસાઇઝ કરવાથી આપણે આપણી જે લવચિકતા છે, જે સ્થિતિસ્થાપકતા છે, રિસિલેન્સ શબ્દનો અર્થ અહીંયા સ્થિતિસ્થાપકતા, અને રીબેલેન્સ એટલે ફરી વખત સંતુલિત કરવું, પુનઃ સંતુલિત કરવું આપણું જે માઇન્ડ કે જેને અંદર સ્ટ્રેસના કારણે થઈને આપણી શક્તિઓમાં જે આપણને ઘટાડો અનુભવાયો છે, આપણી મેન્ટલ કેપેસિટી જે વીક થઈ છે, જે નબળી પડી છે સ્ટ્રેસના કારણે થઈ, સ્ટ્રેસથી જે પીડાઈ રહ્યા છીએ એના કારણે થઈને, તો એ સ્થિતિસ્થાપકતાની અંદર આપણે ફરી પાછી એ પુનઃરચના કરી અને એને રીબેલેન્સ એ કરી શકશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણો ફર્સ્ટ પાર્ટ જે છે યુનિટ 3ના રીડ 1નો એ આપણે પૂર્ણ કરીએ છીએ. આવતા પાર્ટની અંદર, સેકન્ડ પાર્ટની અંદર આપણે આગળનો યુનિટ જે છે એ સમજીશું. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને સમયાંતરે મૂકવામાં આવતા વિડીયો લેક્ચર્સ જે છે એ તમારા સુધી સમયસર એ પહોંચી શકે.